આજે આપણે જોઈશું કે અવયવ કેવી રીતે પાડવા. ઘણા વિદ્યાર્થીઓ દસમા ધોરણના અગિયારમાના બારમાના ઇવન કોલેજના વિદ્યાર્થીઓને પણ અવયવ પાડવામાં તકલીફ પડે છે, તો એના આપણે નિયમો જોઈએ કે અવયવ કેવા પ્રકારનું સમીકરણ આપ્યું હોય તો આપણે કેવા પ્રકારે અવયવ પાડીએ. ખાસ કરીને દ્વિઘાતી સમીકરણ હોય આ પ્રકારે એક છે. તો પહેલા તો આપણે પ્રથમ અને અંતિમ અંક એનો ગુણાકાર કરો, 2 × 9 એટલે 18 થાય, બરાબર છે. હવે આપણે બે એવા અંક શોધોના કે જેથી જે મધ્યમાં 9 છે તો તે 9 જેટલો આપણો જવાબ આવે. તો સવાલ એ થાય કે પ્લસ કરીએ કે માઇનસ કરીએ કે કયા અંક લાવીએ. તો 18 છે તો 18 આપણને કઈ કઈ રીતે મળે? તો 6 × 3 18 થાય, 18 × 1 18 થાય, પછી બોલો 9 × 2 18 થાય. તો અલગ અલગ રીતે 18 થાય છે. આ સિવાય તમારા જે ધ્યાનમાં આવે તે હવે આપણા કામનું શું છે એમાંથી, તો એના માટે આપણે એ જોવાનું કે આપણે સરળ કરીને લાવવાનું છે કે બાદબાકી કરીને લાવવાનું છે. તો તે આપણને જે આ અંતિમ છે તેના ચિહ્ન પરથી ખબર પડે. જો અંતિમ અંક 9 છે એની આગળ કેટલા છે? પ્લસ. પ્લસ હોય તો આપણે સરળ કરીને લાવવાનું છે, સરળ કરવાનું છે. આ જે આ 3 માંથી એવા 2 અંકો પસંદ કરો કે જેથી સરળ કરતા આપણને કેટલા મળે? 9. સરળ કરતા 9 મળે અને એનો ગુણાકાર કરો તો 18 થાય. તો તેના માટે આ પહેલા 2 અનુકૂળ છે, 6 અને 3, બરાબર. એટલે 6 + 3 બરાબર 9 થશે અને બંનેનો ગુણાકાર 18 થશે. બીજા 2 જે બતાવ્યું હતા તે અનુકૂળ નથી. અચ્છા, 6 અને 3 છે તેની આગળ ચિહ્ન કયા મૂકવા? તો કે મધ્યમ પદનું ચિહ્ન જુઓ. મધ્યમ પદનું ચિહ્ન પ્લસ હોય તો આપણે 2માં પ્લસ મૂકવાનું. ધારો કે મધ્યમ પદનું ચિહ્ન માઇનસ હોય તો આપણે 2માં માઇનસ મૂકવાનું, કારણ કે શું છે? સરળ. સરળ હોય તો બંનેમાં પ્લસ આવે કાં તો બંનેમાં માઇનસ આવે. ઓકે, સરળ હોવાથી. ધારો કે બાદબાકી હોય તો તેના નિયમ બદલાઈ જાય. બાદબાકી હોય, ધારો કે મધ્યમ પદમાં બાદબાકી હોય તો મધ્યમ પદમાં પ્લસ હોય તો મોટાનું ચિહ્ન પ્લસ ને નાનું ચિહ્ન માઇનસ, અને મધ્યમ પદમાં ચિહ્ન માઇનસ હોય તો મોટાનું ચિહ્ન માઇનસ ને નાનાનું પ્લસ. એટલે સરળ હશે તો બંનેમાં પ્લસ કાં તો બંનેમાં માઇનસ. બાદબાકી હોય મધ્યમ પદમાં, એટલે બાદબાકી આપણે કરવાની છે. પ્લસ છે કે માઇનસ કરવાનું છે તે આપણને અંતિમ ઉપરથી ખબર પડે. આના પરથી અહીંયા પ્લસ છે એટલે આપણે પ્લસ કર્યું. ધારો કે માઇનસ હોય અહીંયા તો આપણે માઇનસ કરવાનું. પરંતુ જ્યારે તમે વચ્ચેના પદ માટે ચિહ્ન મૂકો તો તેમાં આ વચ્ચેના પદનું જોવાનું. વચ્ચે અહીંયા પ્લસ છે એટલે આપણે શું કરવાનું? બંનેમાં પ્લસ મૂકો કાં તો બંનેમાં માઇનસ મૂકો. પરંતુ જો મધ્યમ પદમાં માઇનસ હોય અને આપણે બાદબાકી કરવાની હોય તો પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો માઇનસ. વાંધો નહીં, એ તો આપણે બીજા દાખલામાં જોઈશું એટલે વધારે ખ્યાલ આવશે. એનીવે આ દાખલામાં આપણે
આ દાખલામાં આપણે +6 અને +3 એવી રીતે લખવાનું છે. આ વિડીયો છેલ્લે સુધી જોજો તો તમને બરાબર ખ્યાલ આવી જશે, અધૂરો જોયા વગર નીકળતો નહીં. આપણે ચર્ચા કરી તેમ +6x +3x ના આમાંથી કોમન લઈ લો, એ તો દરેકને આવડશે. ઓકે, એ 2x +3 ને x +3. આ પહેલો પ્રકાર જોયો. હવે બીજો પ્રકાર જોઈએ. બીજામાં બે અને ત્રણ બંનેનો ગુણાકાર આવશે 6. 6 છે તો તેના માટે આપણે બે વચ્ચેના અંક શોધવાના છે કે જેથી આપણો જવાબ 6 આવે, અને વચ્ચે છે તે 5 છે એટલે બંનેનો સરળો બાદબાકી કરતા વચ્ચેનો જવાબ 5 આવવો જોઈએ. તે વખતે કયા અંક હોય તો આપણે 6 લાવવા માટે આપણી પાસે ઓપ્શન છે 6×1, બીજો 3×2, બરાબર તો આવી રીતે આપણને મળે. અચ્છા, અહીંયા આપણે પ્લસ કરવાનું છે કે માઇનસ? આગળ આપણે વાત કરેલ કે સરવાળો કરવાનો છે. સરવાળો કરવાનો છે કે બાદબાકી કરીને જવાબ લાવવાના છે તે આપણને અંતિમ અંકના ચિહ્ન પરથી ખબર પડે. પહેલો જે દાખલો હતો તેમાં અંતિમ અંક એની આગળ પ્લસ હતો, અહીંયા અંતિમ અંકની આગળ માઇનસ છે એટલે આપણે અહીંયા બાદબાકી કરવાની છે. હવે આપણે અહીંયા બાદબાકી કરીશું. કારણ કે અંતિમ અંક એની આગળ બાદબાકી છે. બાદબાકી હોય તો શું ધ્યાન રાખવાનું? તો કે મધ્યમ પદનું ચિહ્ન પ્લસ હોય તો એક પ્લસ ને એક માઇનસ, બરાબર, ને મધ્યમ પદનું ચિહ્ન માઇનસ હોય તો એક માઇનસ ને બીજું પ્લસ, એટલે કે બંનેના ચિહ્ન અલગ અલગ આવશે. પરંતુ સરળો હોય તો બંનેના કાં તો પ્લસ આવે કાં તો બંનેના માઇનસ આવે. આ દાખલામાં અહીંયા છે તે મધ્યમ પદની આગળ પ્લસનું ચિહ્ન હોવાથી આપણે શું લેવાનું? પહેલું પ્લસ, બીજું માઇનસ. પ્લસ કોનું લેવાનું? તો કે જે મોટો અંક હોય ને તેનું પ્લસ લેવાનું, અને જે નાનો હોય તેનું માઇનસ લેવાનું. અચ્છા, આપણે કયું સિલેક્ટ કરીશું? તો કે 6 અને 1, એટલે કે +6 ને -1. +6 ને -1 કરો તો 5, કારણ કે આપણો વચ્ચે છે 5. ઓકે, એટલે આવી રીતે આપણે નક્કી કરવાનું છે કે પ્લસ આવશે, માઇનસ આવશે, કયા અંકો આવશે. એટલે આપણે આ સિલેક્ટ કરવાનું છે, +6 અને -1. ફરીથી કહું છું, વિડીયો છેલ્લે સુધી જોજો. અવયવોમાં જે કંઈ પણ તકલીફ હશે તો તે તમારો આ વિડીયોથી દૂર થઈ જશે. ખાસ કરીને અવયવ પાડવામાં ઘણા વિદ્યાર્થીઓને તકલીફ પડે છે, પ્લસ લેવાનું, માઇનસ લેવાનું, કેટલા લેવાના, તો તે આ વિડીયોથી એ પ્રોબ્લેમ દૂર થશે. હવે 2x² +6x -1x એટલે કે x ને -3 કોમન લઈ લો,
माइनस एक्स ने माइनस थ्री लेके माइनस वन ओके तो आना अवयव पड़िए तीजो जुए तमें वीडियो पॉज करीने जोई सकसो ओके अब अहीं छे ते अंतिम पद अंतिम पद में प्लस है એટલે કે સરળ કરીને લાવવાનું છે સરળ કરીને લાવવાનું હોય તો કાં તો પ્લસ થશે કાં તો માઇનસ થશે બંને પ્લસ હોય કાં તો બંને માઇનસ હોય વચ્ચેના બંને પ્લસ હશે કે માઇનસ હશે તે કેવી રીતે ખબર પડે તો કે એના માટે મધ્યમ પદનું ચિહ્ન જોવો મધ્યમ પદનું ચિહ્ન માઇનસ છે એટલે આપણે બંનેના છે તે ચિહ્ન માઇનસ આવશે ઓકે એટલે આપણે પહેલેથી પ્રિડિક્શન કરી લઈએ કે શું થશે ચાલો ફરતી કહો આમાં પ્લસ થશે કે માઇનસ થશે સરળો છે કે બાદબાકી છે તો કે એના માટે આપણે અંતિમ અંક છે તેનું ચિહ્ન જુઓ તો અહીંયા પ્લસ હોવાથી સરળો થશે ઓકે હવે આનો ત્રણ ને આ એક ત્રણ ગુણ્યા એક બરાબર ત્રણ ત્રણ લાવવા માટે આપણી પાસે કયા કયા ઓપ્શન છે એક જ છે સરળ તો એમાં આપણે ચર્ચા કરી કે મધ્યમ પદ એનું ચિહ્ન જુઓ મધ્યમ પદનું ચિહ્ન માઇનસ છે અને અહીંયા શું છે સરળ તો બંનેમાં માઇનસ મૂકવાના માની લો કે મધ્યમ પદનું ચિહ્ન પ્લસ હોય તો આપણે બંનેમાં પ્લસ લખવાનું ઓકે ત્રણ અને એક એટલે વચ્ચે આપણે માઇનસ ત્રણ અને માઇનસ એક એવી રીતે આપણે મૂકવાનું છે કોમન લઈ લો થ્રી એક્સ આ ત્રીજું હવે આપણે ચોથું જોઈએ ત્રણ ને પાંચ એટલે પંદર થશે અચ્છા આમાં સરળો કરવાનું કે બાદબાકી કરવાનું તો તેના માટે જે અંતિમ છે અંતિમ અંક પાંચ તેને આગળ ચિહ્ન કયું છે માઇનસ એટલે કે આપણે બાદબાકી કરવાનું છે બરાબર છે બાદબાકી કરવાની છે અચ્છા કયા કયા ઓપ્શન છે આપણી પાસે પંદર લાવવા માટે ત્રણ ગુણ્યા પાંચ પંદર પંદર ગુણ્યા એક પંદર તો આટલા છે અને આપણે બાદબાકી કરીને કેટલા લાવવાના છે બે તો પંદર અને એક લેવું તેનાથી તો નહીં થાય પરંતુ પાંચ અને ત્રણ એનાથી શક્ય છે ઓકે બાદબાકી છે બાદબાકી હોવાથી શું થાય તો કે એક પ્લસનું ચિહ્ન હશે એક માઇનસનું ચિહ્ન હશે
આ સિલેક્ટ કરવાનું છે ત્રણ અને પાંચ, તો વચ્ચે જો મધ્યમ પદનું ચિહ્ન માઇનસ છે તો આપણે માઇનસ લેવાનું અને એક પ્લસ. મોટા છે, મોટો કોણ છે ત્રણ અને પાંચમાં? તો કે પાંચ, પાંચ મોટો છે. એટલે જે મોટું પદ હોય તે આપણે અહીંયા મધ્યમ પદનો ચિહ્ન લાગે. આ ધ્યાન રાખજો, જે મોટું હોય તેને મધ્યમ પદનો ચિહ્ન લાગે. મધ્યમ પદનો ચિહ્ન કયું છે? માઇનસ. માઇનસ હોવાથી મધ્યમ પદ એટલે આવ્યું, એનું ચિહ્ન માઇનસ છે. એટલે આપણે મોટાને માઇનસ પાંચ અને નાનું છે ત્રણ. ઓકે, તો આ રીતે આપણે ચિહ્ન લગાવવાના છે. મોટાભાગનાને જે કન્ફ્યુઝન હોય છે કે કયું ચિહ્ન આવે, કયું એ આવે, આ નિયમો ધ્યાન રાખજો. નહીં સમજાય તો વિડીયો વારંવાર જોજો, એટલે ખ્યાલ આવશે. થ્રી એક્સ સ્ક્વેર માઇનસ ફાઈવ એક્સ પ્લસ થ્રી એક્સ માઇનસ ફાઈવ, શું કોમન નીકળશે? એક્સ. ઓકે, આ રીતે અવયવ પડશે. આઈ હોપ કે તમારા ઘણા બધા ડાઉટ્સ ક્લિયર થઈ ગયા હશે. ફરીથી કહું, તમારે કઈ બાબતનો આમાં ધ્યાન રાખવાનું છે? પહેલાં તો તમારે અંતિમ અંક છે તેનું ચિહ્ન જુઓ. એના પરથી તમને ખબર પડશે કે આપણે મધ્યના જે પદ શોધીએ તો શોધ્યા પછી પ્લસ કરવાના છે કે માઇનસ કરવાના છે. અહીંયા માઇનસ છે તો આપણે બાદબાકી કરવાની છે. અને બાદબાકી કરવાની હોય તો મધ્યનું પદ જો મધ્ય પદમાં માઇનસ છે તો એક માઇનસ થાય, એક પ્લસ થાય. ધારો કે મધ્ય પદમાં પ્લસ હોય તો એક પ્લસ થાય, એક માઇનસ થાય. ધારો કે અંતિમ પદ પ્લસ વાળો હોય, એટલે કે અહીંયા પ્લસ હોય, તો આપણે શું કરવાનું? સરવાળો. સરવાળામાં કાં તો બંને પ્લસ થાય, કાં તો બંને માઇનસ થાય. હવે વચ્ચે જુઓ, મધ્યમ પદમાં માઇનસ છે તો બંને માઇનસ થાય, અને ધારો કે મધ્યમ પદમાં પ્લસ હોય તો બંને પ્લસ થાય. ઓકે, આઈ હોપ કે આ વિડીયો તમને ગમશે અને તમારા ઘણા બધા પ્રશ્નો દૂર થશે. ઓકે.